हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा। आप सर्वों हृदयपूर्वक स्वागत છે। નમસ્કાર। શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન ખુલાઈ મંગળૂર તરફથી મંગળાચરણ। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वरूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुं श्रीकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललितां श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम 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 हरे राम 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 हरे हरे। हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं नरं चैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो जयमुदीरये। जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां तथा स्वकथा कृष्णः स्वकथाकृष्णः पुण्यश्रवणकीर्तनः। पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। यन्तस्तोयभद्राणि यन्तस्तुति विधुनोति सुकृतम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु नष्टप्रायेष्वभद्रेषु भद्रेषु नित्यं नित्यं भागवत भागवत सेवया। सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी।
भगवती श्लोके भक्तिर्भवति भक्तिर्भवति नैष्ठिकी। तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. તે સમરીશ પ્રભુ આજના જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લે છે. हरे कृष्ण प्रभु जी। आज जप यज्ञ में कुमुद सप्तर्षि माताजी, पूनम मंडल माताजी, हेमा मोदी माताजी, मंदाकिनी करुणा माताजी, हेतल वासिया माताजी, किंजल कोहली माताजी, जयेंद्र पंचाल प्रभु जी, जितेंद्रिय गोपेश प्रभु जी, अनिताबेन गोहिल माताजी, हिरल पाठक माताजी, जयश्री पटेल माताजी, कलावती करुणा दात्री माताजी, हिरणमयी केशवी माताजी, ब्रजरानी विनीता माताजी, निहल पंचाल माताजी, रतिलाल ठक्कर प्रभु जी, रमेश पटेल प्रभु जी, मोना अंतरिया माताजी, पुष्पा वैष्णव माताजी, ज्योति नाकराणी माताजी, नैना नड़ियादरा माताजी, उर्मिला साधु माताजी, राजेंद्र पधारिया प्रभु जी, सौभक्ति श्रिया माताजी, शरद व्यास प्रभु जी, रूपल भानुशाली माताजी, विपिन विलास कृष्ण प्रभु जी, जयेश डोडिया प्रभु जी, निर्मला बारोड माताजी, जीवेश्वर कृष्णचंद्र प्रभु जी, विक्रमी कृष्णदास प्रभु जी, भावनाबेन वाघेला माताजी, डॉक्टर कृपाली लाडवा माताजी, गीता प्रिया व्रजरानी माताजी, मुकेश प्रभु जी, नैनेश प्रभु जी, विमला व्रजरानी माताजी, भूपेन्द्र भाई प्रभु जी, सोयानी पटेल माताजी, ललित कुमार वेद प्रभु जी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभु जी, लीला मोहिनी प्रेमा माताजी, वेलुबा वाघेला प्रभु जी, भाविन पटेल प्रभु जी, अल्पा विक्रम गौर माताजी, कल्पेश परमार प्रभु जी, हरिणी काकेरी माताजी, नैना माताजी, केतन वोरा प्रभु जी, कीर्ति माताजी, मुकेश चंद्र प्रभु जी, चंद्रिका परमार माताजी અને જગદીશ પાઠક પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. 50 હતા 50 જણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. We will start with actually 23મો શ્લોક વાંચીશું, આપણે ગાઈશું, પણ 22મા શ્લોકની પણ થોડી ચર્ચા બાકી છે, તો એ પણ આજે આપણે કવર કરીશું. जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ धारी. अहं हि पृष्टोर्यमाणो भवद्भिराचक्षात्मावगमोऽत्र यावान्. अहम हि चक्ष आत्मवगमोऽत्र यावान्. नभः पतन्त्यात्मसमं पतत्रिण तथा समं विष्णुगतिं विपस्थितः. पतन्त्यात्मसमं पत तथा समं विष्णुगतिं अहं हि पृष्टोर्यमाणो भवद्भिराचक्ष आत्मावगमोऽत्र यावान्. अहं हि पृष्टोर्यमाणो भवद्भिराचक्षात्मावगमोऽत्र यावान्. नभः पतन्त्यात्मसमं पतत्रिण तथा समं विष्णुगतिं विपस्थितः. नभः पतन्त्यात्मसमं विपस्थितः. अहं हि पृष्टोर्यमाणो भवद्भिराचक्ष आत्मावगमोऽत्र यावान्. अहम हि नभः पतन्त्यात्मसमं पतत्रिण तथा समं विष्णुगतिं विपस्थितः.
नभः पतन्त्यात्मसमं पतस्त्रेण तथा समं विष्णुगतिं विपस्थितः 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 અઘરો છે શ્લોક, એટલે શબ્દાર્થ બહુ ધ્યાનથી વાંચવા પડે એવા છે. દરેક લાઈનમાં એક અઘરો શબ્દ છે. લાઈક ફર્સ્ટ લાઈનમાં અહમ હિ પૃષ્ટો હર્યમાણો ભવદ્ભી, રાઈટ, હર્યમાણો માણો ભવદ્ભી, ભવદ્ભી એ પણ ભ અડધો છે. પછી રાચક્ષ આત્મા વગમોત્રયાવાન, then again ત્રીજી લાઈનમાં પતંત્યાત્મ, this is also difficult, પતંત્યાત્મ સમમ પતત્રિણ, again પતત્રિણ, રાઈટ, જોડણી બધી ડિફિકલ્ટ છે. તથા સમમ વિષ્ણુ ગતિમ વિપશ્ચિતઃ, રાઈટ, પ્લીઝ recite carefully, attentively. This is Krishna himself. તો કૃષ્ણજીની વિગ્રહને આપણે દાખલા તરીકે અભિષેક કરતા હોઈએ કે તૈયાર કરતા હોઈએ તો કેટલા એટેન્ટિવલી કરીએ, રાઈટ, વી ટેક કેર પ્રોપરલી. સેમ વે ભાગવતમના શબ્દોને ખૂબ ધ્યાનપૂર્વક એક ભક્તિની ભાવનાથી બોલવાનો પ્રયત્ન કરજો. then Krishna will bless us and then we'll recite properly. અને ડિફિકલ્ટ છે પણ if we pray then Krishna will help. Yes, પ્રભુજી. અહમ હિ પૃષ્ટોર્યમણો ભવદ્ભી રાચક્ષ આત્મવગમોત્રયાવાન. અહમ હિ પૃષ્ટોર્યમાણો પૃષ્ટોર્યમણો ભવદ્ભિः આત્માવગમોત્રયાવાન. નભઃ પતન્ત્યાત્મસમં પતત્રિણસ્તથા સમં વિષ્ણુગતિં વિપશ્ચિત. नभः અહમ હિ પૃષ્ટોર્યમણ્યો ભવદ્ભિः રાચક્ષાત્મા વગમોત્રયાવાન. અહમ હિ નભઃ પતન્ત્યાત્મસમં પતત્રેણ તથા સમં વિષ્ણુગતિં વિપશ્ચિતઃ. नभः अहम हि पुष्टोर्यमणो भवद्भिः राचक्ष आत्मा वगमोत्रयावान्. અહમ હિ नभः पतन्यात्मसमं पत्रत्रिणा तथा समं विष्णुगतिं विपश्चितः. નભઃ અહમ હિ પૃષ્ટોર્યમણો ભવદ્ભિः રાચક્ષ આત્મવગમોત્રયાવાન. અહમ હિ નભઃ પતન્ત્યાત્મસમં પતત્રિણ તથા સમં વિષ્ણુગતિં વિપશ્ચિત. નભઃ અહમ હિ પૃષ્ટોર્યમણો ભવદ્ભિः રાચક્ષાત્મા વગમોત્રયાવાન.
अहम हि पृष्ठोर्यमणो भवद्भिः राक्षसात्मावगमूत्रयावान् नभः पतन्त्यात्मसमं पतत्रे तथा समं विष्णुगतिं विपश्चितः पतन्त्यात् समं पत्रेण तथा समं विष्णुगतिं विपश्चितः विपस्थितः अहं हि पृष्ठोर्यमणो भवद्भिराजस्य आत्मा वगमोऽत्र यावान् अहम हि दुष्टोर्यमणो भवति नभः पतन्त्यात्मसमं पतत्रेण तथा समं विष्णु गतिं विपस्थितः पतन्त्यात्मसमं पतत्रे समं विपस्थितः अहं हि पृष्ठोर्यमणो भवति राचक्षात्मा वगमोत्रयावान् अहम हि अहं हि पृष्ठोर्यमणो भवद्भिराजस्य आत्मा वगमोऽत्र नभः पतन्त्यात् समं पतत्रेण तथा समं विष्णुगति विपश्चितः नभः पतन्त्यात्मसमं पतत्रेण तथा समं विष्णुगति विपस्थितः अहं हि पृष्ठो अर्यमाणो भवद्भिः राचक्षात्मा वगमोऽत्र यावान् अहं हि पृष्ठो रमणो भवद्भिराचक्ष आत्मा पतन्त्यात्मसमं पतत्तीर्थेण तथा समं विष्णुगतिं विपश्चितः पतन्त्यात्मसमं पतत्रेण तथा समं विष्णुगतिं विपस्थितः अहं हि पुष्टोर्यमणो भवद्भिः राचक्ष आत्मा वगमूत्र यावान् अहं हि पृष्ठो रमणो भवद्भिराचक्ष आत्मा वगमोऽत्र नभः पतन्त्यात्मसमं पत्रत्रेण तथा समं विष्णुगतिं विपश्चितः पतन्त्यात्मसमं पतत्रेण अहं हि पृष्ठो अर्यमणो भवद्भिराचक्षात्मा वगमोऽत्र यावान् अहं हि पृष्ठो रमणो भवद्भिराचक्षात्मा वगमोऽत्र यावान् नभः पतन्त्यात्मसमं पत्रत्रेण तथा समं विष्णुगतिं विपश्चित् पतन्त्यात्मसमं पतत्रेण तथा समं विष्णुगतिं विपस्थितः शब्दार्थमस्तु अहं अहम हूँ हि ज પૃષ્ઠ તમારા થકી પૂછા થયેલો हमारा આર્યમણઃ સૂર્ય સમાન શક્તિશાળી આર્યમણઃ સૂર્ય સમાન શક્તિશાળી ભવદ્ભિઃ તમારા વડે ભવદ્ભિઃ તમારા વડે આ ચક્ષે વર્ણન કરો ચક્ષે વર્ણન કરો
આત્મ અવગમઃ મને જાણશે ત્યાં સુધી. આત્મ મને જાણશે ત્યાં સુધી. અત્ર અહીં. અત્ર અહીં. યાવાન ત્યાં સુધી. વાન ત્યાં સુધી. નભઃ આકાશ. નભઃ નભઃ આકાશ. પતંતી ઉડે છે. પતંતી ઉડે છે. આત્મ સમમ તેની શક્તિ પ્રમાણે. આત્મ સમમ તેની શક્તિ પ્રમાણે. પતત્રિણઃ પંખીઓ. પંખીઓ. તથા તેથી. તથા તેથી. સમમ એવી રીતે. સમમ એવી રીતે. વિષ્ણુ ગતિબ વિષ્ણુનું જ્ઞાન. વિષ્ણુ ગતિમાં વિષ્ણુનું જ્ઞાન. વિપશ્ચિત વિદ્વાનો પણ. વિદ્વાનો પણ. Translation by His Divine Grace અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદની જય. હે મહર્ષિઓ, તમે સૂર્ય જેવા અત્યંત પવિત્ર છો. મારું જ્ઞાન પહોંચે ત્યાં સુધી હું ભગવાન વિષ્ણુની દિવ્ય લીલાઓની કથા તમને સંભળાવવા પ્રયત્ન કરીશ. જેમ પક્ષીઓ પોતાની શક્તિ પ્રમાણે આકાશમાં વિહરે છે, તેમ વિદ્વાન ભક્તો પણ તેમના દર્શન પ્રમાણે ભગવાનનું વર્ણન કરે છે. હરે કૃષ્ણ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ ભાવાર્થ વાંચો. યસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. ભાવાર્થ ભાઈ શ્રીલ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. પરમ પૂર્ણ સત્ય અનંત છે. કોઈ પણ જીવાત્મા પોતાની સીમિત શક્તિથી નિઃસીમને વિશે જાણી શકે નહીં. ભગવાન નિરાકાર છે, સાકાર છે તેમજ સ્થાનીય છે. પોતાના નિરાકાર સ્વરૂપે તેઓ સર્વવ્યાપક બ્રહ્મ છે. તેમના સ્થાનીય સ્વરૂપે તેઓ દરેકના હૃદયમાં પરમાત્મા રૂપે વિરાજે છે અને તેમના અંતિમ સાકાર રૂપે તેઓ તેમના સદભાગી શુદ્ધ ભક્તો વડે થતી દિવ્ય પ્રેમભરી ભક્તિના વિષય છે. ભગવાનની વિવિધ લીલાઓ તેમના વિદ્વાન ભક્તો અંશતઃ સમજી શકે છે. તેથી શ્રી લસુત ગોસ્વામીએ તેમને જેવું દર્શન થયું તે પ્રમાણે ભગવાનની લીલાઓનું વર્ણન કરવામાં યોગ્ય રીતે આ સ્થાન લીધું છે. ખરેખર તો માત્ર ભગવાન પોતે જ પોતાનું વર્ણન કરી શકે અને તેમનો વિદ્વાન ભક્ત પણ ભગવાન તેને વર્ણન કરવાની જેટલી શક્તિ આપે તેટલું વર્ણન કરી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રી પ્રભુપાદ કી જય. તો ગઈકાલના શ્લોકમાં આપણે જોયું હતું કે ભગવાનના ભક્તો ધીર હોય છે અને ધીર ઇઝ અ ક્વોલિટી, સોબર. અને આવા ભક્તો જે છે એ પરમહંસત્વ પ્રાપ્ત કરે છે. પરમહંસત્વના ગુણ કયા છે? તો એમાં અમુક ગુણોને ખાસ ભાર આપ્યો હતો. દાખલા તરીકે અહિંસા, પછી નિર્મત્સરાણામ એટલે કે બીજાની ઈર્ષા ન કરે તે, રાઈટ. અને આમ થવાથી તેઓ સ્વાભાવિક રીતે પોતાના સ્થૂળ અને સૂક્ષ્મ દેહ સાથેનું જે ગાઢ બંધન હોય છે એને કાપી શકે છે. ઇટ ઇઝ વેરી easy for them. Otherwise, it's not possible for everybody to cut that knot. Knot કહેવાય, knot એટલે કે ગાંઠ. અને એના ફર્ધર એક્સપ્લેનેશનમાં પ્રભુપાદ કહે છે કે ધીર એટલે કોણ? તો કે ધીર એટલે એવી વ્યક્તિ કે જે જલ્દીથી ખળભળી ના જાય અને હંમેશા એ જેને કહેવાય કે પરમાત્માના શરણમાં ખૂબ આશ્વસ્ત હોય. દાખલા તરીકે કોઈ વ્યક્તિને બહુ મોટી વ્યક્તિનો સપોર્ટ હોય, પ્રોટેક્શન હોય, તો કેવો એકદમ શાંત હોય. હા, મને કંઈ વાંધો નથી, મને શું થવાનું છે, nobody can touch me. એને મને કોઈ સ્પર્શ નહીં કરી શકે કારણ કે મારી પાસે પ્રોટેક્શન છે.
ભગવાનના પ્રોટેક્શનમાં શ્રદ્ધા હોવાથી વ્યક્તિ ધીર બની શકે છે. રાઈટ. શરણાગતિના જે લક્ષણો છે એમાંનું એક લક્ષણ છે કે ભગવાનના રક્ષણમાં પૂરેપૂરી શ્રદ્ધા હોવી, જેને આજના ભૌતિક શબ્દોમાં કુલ કહેવામાં આવે છે. અને લાઈક હાઈકોર્ટનો જજ હોય, ચાહે કોઈ બી ચુકાદો આવે એને શું ફેર પડે છે? એને કશો ફેર નથી પડતો. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વ્યક્તિ જે છે એ કૃષ્ણ સાથે એટેચ થવાનો પ્રયત્ન કરે. જેમ જેમ એ એટેચ થવાનો પ્રયત્ન કરશે તેમ તેમ તે છે એ પોતાના દેહ અને મન સાથેનું જે ગાંઠ છે, અથવા તો જે પોતાની એ ભાવના છે કે હું આ દેહ છું, હું આ સૂક્ષ્મ શરીર છું, એ ભાવના એની ઓછી થતી જશે. અને એને ભાવના બહુ જળ થશે કે હું આ શરીર નથી, મારું સ્વરૂપ તો કૃષ્ણનો નિત્ય દાસ છે. અને એટલા માટે એ બહુ ખળભળી જતો નથી કે શરીર સાથેની પરિસ્થિતિઓ સાથે માં જે કંઈ પણ બદલાવ આવે, લોકો બદલાઈ જાય, પરિસ્થિતિ બદલાઈ જાય, લાભ ગેરલાભ થાય, હી ઇઝ નોટ એટ ઓલ અફેક્ટેડ. અને મોટે ભાગે લોકો જે છે કેમ દુઃખી થતા હોય છે આ જગતમાં? એટલા માટે દુઃખી થતા હોય છે કે પોતાને શરીર માને છે. દાખલા તરીકે ધનનો લાભ ના થયો અથવા તો ધન જતું રહ્યું, દુઃખી કેમ થાય? કારણ કે પોતાને શરીર માને છે. અથવા તો શરીરમાં સ્વાસ્થ્ય બગડી ગયું તો દુઃખી કેમ થાય? કારણ કે માને છે કે આ શરીર હું છું. શરીર એ એક માધ્યમ છે મને આપ્યું છે ભગવાને, અને એ માધ્યમ દ્વારા મારે ભગવાનની મારી જે જૂનો પ્રેમ જે ભૂલાઈ ગયેલો છે એને પાછો ફરીથી એસ્ટાબ્લિશ કરવાનો છે. ગઈકાલનું પ્રભુપાદનું સુવાક્ય પણ એવું જ હતું કે આ મનુષ્ય જીવન એ કૃષ્ણએ આપેલી એક ઓપોર્ચ્યુનિટી છે કે જે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને ફરીથી આપણે આપણો જે પ્રેમ ધરબાઈ ગયો છે એને જાગૃત કરી શકીએ છીએ. એટલે પ્રભુપાદ કહે છે કે દાખલા તરીકે તમે એક કાર ચલાવતા હો તો સમજો કે કારને એક્સિડન્ટ થઈ ગયો, અને એક્સિડન્ટ થઈ ગયો અને તમે એમાંથી જેમ કહેવાય ને કે સુમેરે બહાર નીકળી ગયા, તમને કઈ તકલીફ ના પડી, તો તમે શું વિચારશો? કારનો લોસ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે તમે બચી ગયા ઇમ્પોર્ટન્ટ? અથવા તો તમે સમજો કે એવું થયું કે કારને બહુ નુકસાન ના થયું પણ વ્યક્તિને વધારે નુકસાન થયું, તો એટલે વ્યક્તિને મહત્વ શું છે એ એને ખ્યાલ આવી જાય છે. ધીરે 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 વ્યક્તિ જે છે એ આજે ફુલિશનેસ પ્રભુપાદ કહે છે એમાંથી બહાર નીકળે છે, અને ધીરે ધીરે જેને કહેવાય લર્નેડ અથવા ઇન્ટેલિજન્ટ, ધીરા, પરમહંસા વ્યક્તિ એ સ્ટેજ પર ધીરે ધીરે પહોંચવાનું જેને કહેવાય ને કે સ્વાભાવિક એને લાભ મળે છે. અને આમ કરવાથી વ્યક્તિમાં જે સારા ગુણો છે એ સ્વાભાવિક રીતે આવી જાય છે. સારા ગુણો કયા છે? સારા ગુણો એવા છે કે જે વ્યક્તિને કૃષ્ણની પ્રતિ આગળ વધારે છે. મોટા ભાગના અધીર માણસો જે છે પ્રભુપાદ કહે છે કે એ લોકો મૂર્ખ રીતે હંમેશા વ્યસ્ત હોય છે. ફુલિશલી બિઝી એ શબ્દનો પ્રભુપાદ ઉપયોગ કરે છે. મૂર્ખ બનીને હંમેશા બિઝી. શું કરો છો? અરે કે બહુ ટાઈમ નથી. અરે કે તમે ભગવદ્ ગીતાનો ક્લાસ જોઈન કરો? ના ના, અમારી પાસે ટાઈમ નથી. તમે ભાગવતમ તો વાંચો? ના ના ના, ટાઈમ નથી. તમે હરે કૃષ્ણનો જપ કરો? અરે એ શું વાત કરી, હું તો વોક કરી શકું પણ હું જપ ના કરી શકું. સો આ બધા કેવા છે? અધીર પ્રભુપાદ કહે છે. જ્યારે ધીર માણસ કેવો હોય છે? એ બહુ સોબર હોય છે. એને પોતાનો લાભ શેમાં છે ખબર છે, અને હંમેશા ભગવાનને સમજવાનો પ્રયત્ન કરે છે. હી ઇઝ ટ્રાઇંગ ટુ અન્ડરસ્ટેન્ડ, અધરવાઇઝ ઇટ્સ નોટ પોસિબલ ટુ અન્ડરસ્ટેન્ડ. અને ધેન એનામાં જે ગુણો આવે છે એમાંના એક ગુણોનું નામ લીધું છે કે એનામાં ઈર્ષા નથી હોતી. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇઝ નિર્મત્સરાણામ. અને એ જે ગુણ છે ધીરે ધીરે ભક્તમાં પ્રગટે છે. ઇટ ઇઝ નોટ ઇઝી ટુ બીકમ નોન એનવીયસ. લગભગ મોટા ભાગના લોકો જે છે એ એનવી અથવા તો ઈર્ષા ધરાવતા હોય છે. જેની પાસે પોતાના કરતા વધારે ધન હોય, પોતાના કરતા વધારે શક્તિ હોય, પોતાના કરતા વધારે આવડત હોય, એનાથી વ્યક્તિ હંમેશા ઈર્ષા કરતો હોય છે. અને પ્રભુપાદ કહે છે કે ભગવાનનો ભક્ત હોય છે એ હંમેશા
બીજા ભક્તની જે સેવાઓ હોય છે એને એને ખૂબ એપ્રિશિએટ કરે છે એને, અને એટલા માટે એને નિર્મત શરણમ કહેવામાં આવે છે. એક ભક્ત જે હોય, એક વૈષ્ણવ જે હોય, એ ક્યારેય બીજા વૈષ્ણવ કે ભક્તની ઈર્ષા કરતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધીસ ઇઝ અ ક્વોલિટી which comes when somebody serves Krishna. અને નહીં તો એ શક્ય જ નથી આ ભૌતિક જગતમાં. કોઈ કે મારી પાસે આવી કાર છે તો કે પેલાની પાસે આવી કાર છે, એથી એ મોટી છે, સારી છે. પેલો કે મેં આ એક્સપિરિયન્સ કર્યો, અરે તમે આ એક્સપિરિયન્સ કર્યો, એના કરતા તો મેં આ એક્સપિરિયન્સ કરેલો છે એને, જાત જાતનું. સો પ્રભુપાદ કહે છે કે જે ભક્તો હોય છે એમને જે આ ભૌતિક જગતના લોકો છે એમની સાથે કોમ્પિટિશન કરવાની કોઈ જરૂર નથી એને. ભલે બહારથી એવું લાગતું હોય કે અભક્તો છે કે જે ભૌતિકવાદીઓ છે એમની પાસે ધન વધારે છે કે કીર્તિ વધારે છે કે શક્તિ કે પાવર ઇન્ફ્લુઅન્સ વધારે છે, પણ પ્રભુપાદ કહે છે એમની સાથે કમ્પીટ કરવાની કોઈ જરૂર નથી. કોમ્પિટિશનથી એનવીએસ થવાય એને, જેને કોમ્પિટિશન હોય એને ઈર્ષા આવે, એને આ મળી ગયું મને આ નથી મળ્યું, લાઈક ધેટ. પણ ભગવાનના ભક્તો છે એ તો ભગવાનના ધામમાં પાછા જવાના રસ્તા ઉપર છે એને, અને જ્યારે ભગવાનના ધામમાં વ્યક્તિ પાછો જાય તો ત્યાં આગળ તો બધું શાશ્વત છે એને, અને દરેક વસ્તુ પૂર્ણ છે, આનંદમય છે. એટલે ભગવાનના આવા ભક્તો જે છે એ દિવ્ય કહેવાય છે, અને એ લોકો 100% બિન ઈર્ષાળુ હોય છે, 100% બિન ઈર્ષાળુ. નહીં તો મોટે ભાગે ઈર્ષા સ્વાભાવિક હોય છે, પણ ભગવાનના જે સાચા ભક્તો હોય છે 100% નોન એનવીએસ હોય છે, અને એટલા માટે એમનું હૃદય ખૂબ શુદ્ધ હોય છે અને લોકો અનુભવી શકે છે. આ બધી વસ્તુઓ એવી છે કે જે તાજવામાં તોલી ન શકાય એને. કોઈનું ધન હોય તો માપી શકાય કે એની પાસે આટલું ધન છે અથવા આટલી પ્રોપર્ટી છે, પણ એના ગુણો કોઈ દિવસ માપી શકાય? ઇટ ઇઝ અ સબ્જેક્ટિવ ક્વોલિટી, રાઈટ? અને એવી રીતે ભગવાનના ભક્તોનું હૃદય જે છે શુદ્ધ હોય છે. ભૌતિક જગતમાં બધા જ લોકો જે છે ઈર્ષાળુ હોય છે, હંમેશા સ્પર્ધા ચાલુ હોય છે. ધેર ઇઝ અ કોમ્પિટિશન એને, તમારી પાસે તમારે આટલું આવ્યું, અમારે આટલું આવ્યું, તમે આમ કરો છો, અમે આમ કરો. there is always a competition. પરંતુ જે લોકો મુક્તિ માટે સિરિયસ હોય છે અથવા તો ગંભીર હોય છે એ લોકો ઈર્ષાળુ હોતા નથી, તે બધાને સન્માન આપે છે. અને એ જેને કહેવાય ને કે હંમેશા ભગવાન વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન હોય છે. એ દેવી દેવતાઓની આરાધનામાં પોતાને ઇન્વેસ્ટ કરતા નથી. જે વ્યક્તિ ઈર્ષાળુ નથી હોતો એ બધા જીવોનો મિત્ર હોય છે, પ્રભુપાદ કહે છે. અને આવું કોણ બની શકે? તો જે વ્યક્તિને કોઈ વસ્તુની માલિકીની ભાવના ના હોય તે વ્યક્તિ જ આવો બિન ઈર્ષાળુ બની શકે એને. જે વ્યક્તિને મિથ્યા અહંકારમાંથી મુક્તિ મળી હોય તે વ્યક્તિ જ આવો જેને કહેવાય કે બિન ઈર્ષાળુ બની શકે. જેને સુખ અને દુઃખમાં સમાન હોય એ જ વ્યક્તિ બિન ઈર્ષાળુ બની શકે. જે વ્યક્તિ હંમેશા સંતુષ્ટ હોય તે વ્યક્તિ બિન ઈર્ષાળુ બની શકે. જે વ્યક્તિ હંમેશા બીજાને માફ કરી દે, હંમેશા પોતે સેલ્ફ કંટ્રોલ હોય, હંમેશા ભક્તિમય સેવામાં લાગવા માટે દ્રઢ નિશ્ચય હોય, અને દ્રઢ નિશ્ચય, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, અને ડિટરમાઇન્ડ અને સુનિશ્ચિત. અને પ્રભુપાદ કહે છે કે એનું મન, એની બુદ્ધિ બધું જ જે છે એ ભગવાનને લાગેલું હોય છે. અને ભગવાને કીધું છે કે આવો વ્યક્તિ મને બહુ જ પ્રિય છે. ચૈતન્ય ચરિતામૃતમાં પણ સેમ થિંગ પ્રભુપાદ એક્સપ્લેન કરે છે. ધીસ ઇઝ ધ ક્વોલિટી ઓફ અ ડિવોટી. તો આપણને એવું થાય કે આપણે કેવી રીતે નિર્મત્સર બની શકીએ, આપણે નોન એનવીએસ કેવી રીતે બની શકીએ? હાઉ વી કેન બીકમ લાઈક ધેટ? વી કેન બીકમ બાય સર્વિંગ કૃષ્ણ એન્ડ ધ ડિવોટી ઓફ ધ કૃષ્ણ. ગઈકાલે આપણે નરોત્તમદાસ ઠાકુરની ઘટનાની વાત કરી હતી. ઇનફેક્ટ અડધે સુધી જ વાત થઈ હતી, પરંતુ એની આગળનો પણ ભાગ છે. નરોત્તમદાસ ઠાકુર જ્યારે એમને ઓર્ડર આપવામાં આવ્યો કે તમે બંગાળમાં જઈને જે આ ભક્તિના શાસ્ત્રો જે છે જેની રચના રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામીએ કરી છે, તમે એનો ફેલાવો કરો. તો એ લોકો ત્યાં આગળ ગયા. કોણે એમને ઓર્ડર આપ્યો હતો? Who ordered to Narottam Das Thakur? ગઈકાલે વાત થઈ હતી. હરે કૃષ્ણ. જીવ ગોસ્વામી, રાઈટ? જીવ ગોસ્વામી એમને ઓર્ડર આપ્યો હતો. તો જીવ ગોસ્વામીના ઓર્ડરથી એ ત્યાં આગળ જાય છે, અને જેને કહેવાય ને કે એકદમ વિગોરસલી જ્યારે ભક્તને આદેશ આપવામાં આવે તો એ આદેશનું એવું ઇમ્પ્લિમેન્ટેશન કરે છે કે જે અભક્ત કદી ન કરી શકે. અને વિગરસલી એકદમ જોરદાર
અને જે કોઈ પણ વ્યક્તિ એમની પાસે આવે એમને દીક્ષા આપતા હતા, અને જે કોઈ પણ આવે હરિનામ દીક્ષા. અને લોકો જેને એમ કહેવાય ને કે જે તથાકથિત પોતાને ધાર્મિક અથવા આધ્યાત્મિક કહેવડાવતા હતા, એ બધાને તકલીફ પડી ગઈ કે આ કેવી રીતે બધાને ભક્ત બનાવી દે છે. અને એમને લોકો માળા કરવા માટે તૈયાર થઈ જાય, નિયમોનું પાલન કરવા માટે તૈયાર થઈ જાય. લેફ્ટ એન્ડ રાઈટ એમને લોકોને ઇનિશિએટ કર્યા, ચાહે ગમે તે. એ વખતે તો અગેન જાતિપાતિનું બંધન તો અત્યાર કરતા પણ જબરજસ્ત વધારે, જેને કહેવાય ને વોટર ટાઇટ કમ્પાર્ટમેન્ટ. એટલે nobody can come forward, પણ he started. બધા બ્રાહ્મણો અને બધા તો અગેન્સ્ટમાં થઈ ગયા, જે સો કોલ્ડ વૈષ્ણવ ઓલ્સો, સો કોલ્ડ, કે આવી રીતે કેવી રીતે ગમે તેને ભગવાનનો ભક્ત કે વૈષ્ણવ બનાવી શકે, નોટ એલાઉડ. અને જાણે એમ કહેવાય ને કે મોટી મુવમેન્ટ ફાટી નીકળી નરોત્તમદાસ ઠાકુરના અગેન્સ્ટમાં. જેવી રીતે પ્રભુપાદ આવ્યા હતા ને એમના ઇવન ખુદના ગોડ બ્રધર્સ અને ઘણા બધા લોકો એમની અગેન્સ્ટમાં પડ્યા હતા, એવી રીતે નરોત્તમદાસ ઠાકુરની અગેન્સ્ટમાં પણ મુવમેન્ટ. પણ નરોત્તમદાસ ઠાકુરને કદી કોઈના પ્રત્યે ઈર્ષા કે વેરભાવ આવ્યો નથી, દ્વેષ આવ્યો નથી. જ્યારે બાકી બધા જે છે ભલે સો કોલ્ડ કહેવાતા રિલિજિયનિસ્ટ, ધાર્મિક હતા, સ્પિરિચ્યુઅલિસ્ટ કહેવાતા હતા, પણ એવરીબડી હેડ એનવી ટુ નરોત્તમદાસ ઠાકુર. એને જેવી રીતે હિઝુલિનસ જયપતાકા સ્વામી મહારાજ છે, 50,000થી વધારે લોકોને એમને દીક્ષિત કર્યા. અને ગમે તે એવું એ જોતા જ નથી કે કઈ જાતિમાંથી આવે છે, કયા બેકગ્રાઉન્ડમાંથી છે, ક્યાં જન્મ છે. ખરેખર ઇફ હી ઇઝ અ ડિવોટી, ઇફ હી વોન્ટ્સ ટુ બીકમ અ ડિવોટી, then he welcomes him. And there is no bar. What is the caste? What is the creed? No. શું એજ્યુકેશન છે, ભણેલા છે નથી ભણેલા, એમની પાસે સામાજિક સ્ટેટસ છે નહીં, કશું જ નહીં. he accepts that, right? લાઈક ધેટ. કારણ કે એક્સેપ્ટ કરવા એટલે કર્મ લેવા જેવું છે, રાઈટ? અને એમને આખું એક સ્ટેટસ ગુરુ પરંપરામાં કનેક્ટ થવાથી શું થાય, લાઈક તમે એક મોટી ચેન સાથે સંકળાયેલા હો તો એ આખી ચેનનું નામ અથવા તો એનું બળ તમને પ્રાપ્ત થાય. તો ધેન નરોત્તમદાસ ઠાકુર આ રીતે બધાને જ્યારે આપતા હતા દીક્ષા, તો બધા જ બ્રાહ્મણો અને બધા એમના વિરુદ્ધ રોષે ફાટી નીકળ્યા. એટલે ઘણા બધા પ્રપંચો કરવામાં આવતા હતા. એટ ધ ફેગ એન્ડ ઓફ હિઝ લાઈફ આટલી બધી ઈર્ષા અને વેરભાવ હતો છતાં પણ એ કોઈના પ્રત્યે ઈર્ષા વેરભાવ નતા રાખતા. પરમહંસા નામ, રાઈટ? હી ડીડ નોટ હેવ. અને એમના શરીરમાં થોડીક વ્યાધિઓ પ્રગટી એને. એટલે બધા જ જે બ્રાહ્મણો અને જે બીજા બધા હતા એમ કહેવા મળ્યા કે જોયું, આને ગમે તેને ભક્તિ આપી દીધી ને, હવે એને ભોગવવું પડે છે ને. આવું કરાતું હશે? ગમે તેને તમે વૈષ્ણવ કે ભક્ત બનાવી દો, એમ થોડું ચાલે. બધાના કરબો લો, હવે બેઠો તમે, કે એમ કરીને બધા જ જે છે એમના પ્રત્યે ગમે તેમ ફિટકાર વરસાવવા મળે. એમના જે શિષ્યો હતા એમને ખૂબ દુઃખ થતું કે પોતાના ગુરુ વિશે આવું સાંભળવા મળે, યોગ્ય ના કહેવાય ને. તો એ કહે છે નરોત્તમદાસ ઠાકુર, નરોત્તમદાસ ઠાકુર કહે છે કે નહીં, લેટ ધેમ સ્પીક વોટ એવર ધે સ્પીક. પણ મારા ગુરુએ મને આદેશ આપ્યો છે કે આઈ હેવ ટુ સ્પ્રેડ કૃષ્ણ કોન્શિયસનેસ. આઈ વિલ સ્પ્રેડ કૃષ્ણ કોન્શિયસનેસ ટીલ ધ લાસ્ટ બ્રેથ ઓફ માય લાઈફ. અને એમને કોઈના પ્રત્યે ઈર્ષા નથી કરી. ઇનફેક્ટ ઘણા મોટા મોટા પ્રભાવશાળી લોકો પણ એમના ફોલોઅર્સ અથવા તો શિષ્યો હતા, ઇન્ક્લુડિંગ લાઈક મોટા રાજા ધીરાજને કહી શકાય. અને નરોત્તમદાસ ઠાકુર પોતે રાજાના પુત્ર હતા ને એમના અર્લિયર લાઈફમાં. અને then so many influential people were in his followers, but he did not utilize them against so called opposition. અને પછી જ્યારે એમનું મૃત્યુ થયું તો બધા જ જે એમના વિરોધીઓ હતા એ બધા જ વિરોધીઓ જે છે એ બોલવા મળે કે જુઓ કે એક તો અમારું માન્યું નહીં, અને જેમ તેમ બધાને લેફ્ટ એન્ડ રાઈટ બધાને પરંપરામાં દીક્ષિત કર્યા, અને હવે જુઓ આટલું બધું એમને કષ્ટ ભોગવવું પડ્યું દેહમાં, અને પછી હવે એમનું મૃત્યુ થઈ ગયું. તો આવી જ હાલત થવી જોઈએ, એટલે કે પાપીને સજા મળવી જ જોઈએ. આવા શબ્દો એ લોકો ઉપયોગ કરવા મળ્યા. એટલે એમના જે અનુયાયી હતા, નરોત્તમદાસ ઠાકુરના અનુયાયી, એ બધા ખૂબ ગુસ્સે થયા. અને એટલે કે એમને ખૂબ દુઃખી થયા અને એમને હૃદયપૂર્વક પ્રાર્થના કરી એમને નરોત્તમદાસ ઠાકુરને કે આ તો બહુ જ અમારું અપમાન છે, અમારે અહીંયા આગળ જીવવું અઘરું પડી જશે, અને આ રીતે તમે દેહ છોડશો તો પોતાનો દેહ છોડ્યાના આઈ થિંક 2 દિવસ પછી એ પુનઃ પોતાના દેહમાં પ્રવેશ કરે છે અને પાછા ઊભા થઈ જાય છે. અને ઊભા થઈને એમને બધા જ્યારે એમના શિષ્યો એમને વંદન કરે છે ત્યારે કહે છે કે આઈ હેવ કમ બેક બીકોઝ ઓફ યોર પ્રેયર્સ. હું તમારી પ્રાર્થનાના કારણે પાછો આવ્યો છું. બાકી મારું આ શરીરમાં
રહેવાનું જે વિધાન છે અથવા તો જે કર્મ અથવા તો જે કંઈ પણ આદેશ છે એ તો ક્યારનો પૂરો થઈ ચૂક્યો છે, પણ જસ્ટ તમને એવી વિટંબણાભરી પરિસ્થિતિમાં ન મૂકવા પડે એટલા માટે આઈ હેવ કમ બેક. એન્ડ નોટ કે મારે બીજા કોઈને કંઈ બતાવવું છે, પણ તમને પોતાને એવું ના થાય કે મેં તમને જે આપ્યું છે એ શ્રેષ્ઠ છે. એને હરિનામ જે જપવાનું જે માર્ગ મેં તમને આપ્યો છે, ઇટ ઇઝ ધ બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ. અને પછી એ પોતાના એ દેહમાં અનેક એમ કહેવાય ને કે મહિનાઓ સુધી એ દેહમાં રહે છે, અને પછી એ પ્રી ડિસાઇડેડ ડેટ નક્કી કરે છે કે આ તિથિએ હું ગંગાજીમાં વિલીન થઈ જઈશ. હજારો ભક્તો આવે છે અને ગંગાજીના ઘાટ પર જાય છે, અને એ પોતે કહે છે કે ભાઈ હવે હું મારા શરીરને દૂધ બનાવી દઈશ. અને દૂધ પાણીમાં કેવી રીતે ભળી જાય એવી રીતે ભળી જશે. ગંગાજીમાં અંદર જાય છે અને વચ્ચે સુધી, અને એમનો આખો દેહ જે છે દૂધમાં પરિવર્તિત થઈ જાય છે. દૂધનું એક એક ટીપું કેવી રીતે અંદર, તમે દાખલા તરીકે લોટામાં દૂધ લઈને નદીમાં વહાવતા હો તો કેવી રીતે અંદર મિક્સ થઈ જાય અને ખબર પણ ના પડે કે ક્યાં ગયું, એવી રીતે એમનું શરીર વિલીન થઈ જાય છે. આટલું બધું જેને કહેવાય કે સહન કરવા છતાં કોઈ પણ મોમેન્ટ ઓફ ટાઈમ, એક પણ ક્ષણ એવી નહોતી કે એમને ઈર્ષા થઈ હોય કે દ્વેષ થયો હોય. He never used to be like that. And he was very clear, I am here to serve Krishna, I am here to serve my Guru Maharaj, and for that whatever is required I will do. And hence he did not take offense of anybody. This is very important. કોઈનો પણ જેને કહેવાય કે એમને અપરાધ લીધો નથી. એટલે વ્યક્તિ આ જગતમાં મોટે ભાગે કોમ્પિટિશનના મોડમાં હોય છે, સ્પર્ધાના મોડમાં હોય છે, તો એના કારણે એને બીજાથી ઈર્ષા થવી બહુ સ્વાભાવિક છે. ઇવન દેવી દેવતાઓ પણ ઈર્ષાથી મુક્ત થતા નથી, કારણ કે આ બધા માયાના શસ્ત્રો છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધું શું છે? આ બધું માયાના શસ્ત્ર છે. કોને કામ આવે, કોને ક્રોધ આવે, કોને લોભ આવે, કોને મદ આવે, કોને ઈર્ષા આવે? રાઈટ, બધાને, આપણે બધાને આવે. કેમ આવે? કારણ કે આપણે માયાને પકડમાં છીએ. જેમ જેમ આપણે શ્રી કૃષ્ણ તરફ આગળ જવાનું શરૂઆત કરીએ છીએ તેમ તેમ આ પકડ ઓછી થતી જાય છે. અને ભગવાનના ભક્તો જે છે એ તો કમ્પ્લીટલી શ્રી કૃષ્ણને સરેન્ડર હોય છે, શરણાગત હોય છે. એના કારણે આ બધું જે છે એ એમને લાગુ પડતું નથી. માયાની પ્રભાવથી એમને બીજા કોઈની કોમ્પિટિશનમાં ઉતરવું પડતું નથી, એમને બીજાથી ઈર્ષા થતી નથી. એટલે એક ભગવાનનો ભક્ત હોય છે હંમેશા પોતાના ગુરુને આશ્રિત, ભગવાનને આશ્રિત હોય છે, અને એના કારણે એ દરેક વસ્તુથી, જેને કહેવાય દરેક પ્રકારની ઈર્ષાથી મુક્ત હોય છે. અને સિમિલરલી ભાગવતમાં આપણે આગળ જાશું તો અનેક જગ્યાએ જેને કહેવાય કે રેફરન્સ આવશે કે ભગવાનના ભક્તોએ આવો આદેશ આપેલો છે કે તમે બિન ઈર્ષાળુ બનો. કશ્યપ મુનિ જે છે એ પોતાના એ પત્નીને આદેશ આપે છે. ફર્સ્ટ ઇન્સ્ટ્રક્શન, સૌથી પહેલો આદેશ જે છે એ છે કે ભાઈ તું ઈર્ષાળુ ના બનીશ. જનરલ ટેન્ડન્સી આપણા બધા ભૌતિક જગતમાં બધાની સામાન્ય એ ટેન્ડન્સી હોય કે કંઈક સારું જુએ તો તુરંત ઈર્ષા આવે. પણ જે કૃષ્ણ કોન્શિયસ વ્યક્તિ હોય છે એને આ પોતાની ટેન્ડન્સીને જરૂર, એને શું છે કે એનો એક ફાયદો હોય છે. એવું નથી કે એને આવા ભાવ નથી આવતા, ઈર્ષા નથી આવતી, કામ નથી આવતો, ક્રોધ નથી આવતો, લોભ નથી આવતો, માયા પ્રહાર જરૂર કરે છે, પણ એને કૃષ્ણની કૃપાથી એક સતર્કતા પ્રાપ્ત થાય છે. એને ખબર પડે છે આ જો મારી ઉપર આ ઈર્ષાનો પ્રહાર થયો. બહુ સરસ પ્રભુ એક્સપ્લેન કરતા હોય છે કે જે ભૌતિક જગતના લોકો છે એ કેના સાથે કલ્પના કરાય તો કે કાળા કલરનું કપડું છે. કાળા કલરના કપડા ઉપર તમે ગમે તેટલા કાળા રંગના છાંટા નાખો કઈ ફેર ના પડે. પણ એક સફેદ કલરનું એકદમ જેને કહેવાય કે સ્પોટલેસ વ્હાઇટ ક્લોથ તમે એ લ્યો અને એની ઉપર તમે એક નાનકડું, એક સાવ નાનું કોઈ પણ રંગનું આમ ટપકું છટ કરીને નાખો, તુરંત દેખાઈ જાય. રાઈટ, તેવી રીતે ભક્તોનું મન જે છે એ ભગવાનની ભક્તિમય સેવાનો પ્રયત્ન કરવા માત્રથી શુદ્ધ પવિત્ર થયેલું હોય છે. એને તરત દેખાય છે કે મારા મનમાં આ ડાઘ આવ્યો, હે ને, એ તુરંત સજાગ થઈ જાય છે. નહીં નહીં, આ મારે નહીં કરવું જોઈએ. ધીસ હેઝ ટુ બી સ્ટોપ્ડ. ધીસ ઇઝ અ ગ્રેટ બ્લેસિંગ્સ એકચ્યુઅલી. બહુ પેનફુલ પ્રોસેસ છે, બહુ પેન આપે. જ્યારે તમે તમારા દોષ જોઈ શકો ત્યારે તમને દુઃખ થાય કે નહીં? અરીસામાં જુઓ ને તમે એમ જુઓ કે તમારા ચહેરા ઉપર ઘણા બધા ડાઘા છે અને ચાઠા છે, અથવા ઘણું બધું બરાબર નથી લાગતું એવું છે, તો તમને દુઃખ થાય નહીં. પણ એ ફાયદો છે. કેમ? તો કે તમે દૂર કરવાનો પ્રયત્ન કરી શકો. રાઈટ, એવી રીતે કૃષ્ણ કૃપા કરીને એના ભક્તોને
હંમેશા આઈનો બતાવે છે. અને ધેન પેન જરૂર થાય કે ઓ મારામાં આ ક્યાંથી આવ્યું, રાઈટ? ઇટ્સ અ પેનફુલ પ્રોસેસ, બટ ઇટ ઇઝ અ હેલ્પફુલ પ્રોસેસ, કારણ કે એને રિમૂવ કરી શકાય. અને એ જુએ છે મને આ ઈર્ષાથી, મારી ઈર્ષા ન થવી જોઈએ, અને આ ગુણ આવશે તો હું પછી કૃષ્ણથી દૂર થઈ જઈશ. તુરંત હી વિલ કંટ્રોલ હિમસેલ્ફ. આપણે આની આગળ જ જોઈશું, આ શ્લોકથી આગળ જ જયારે પરીક્ષિત મહારાજ હવે શમીક મુનિના આશ્રમમાં જાય છે અને એ ઘટના આવે છે, એ પછી પરીક્ષિત મહારાજ જયારે પોતાનું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરે છે, અને આ ગુણ મોટે ભાગે અભક્તોમાં હોતો નથી. પોતાનું આત્મવિશ્લેષણ કરવું, ટાઈમ એન્ડ અગેન, ઇફ પોસિબલ મેની ટાઈમ્સ ઇન અ ડે ઓર એટલીસ્ટ વન્સ ઇન અ ડે, ઇન્ટ્રોસ્પેક્ટ અવર સેલ્ફ. અને પોતાની જાતને આપણે વિશ્લેષણ, ક્યાં મેં ખોટું કર્યું, અથવા તો ક્યાં અયોગ્ય થયું, ક્યાં માયા મારી ઉપર પકડ જમાવી રહી છે, ક્યાં આગળ એવું કાર્ય, એવી વાણી કે એવા વિચારો મારામાં આવ્યા કે જે મને કૃષ્ણથી દૂર લઈ જાય છે, રાઈટ? ધેટ ઇઝ અ બ્લેસિંગ્સ ઓફ કૃષ્ણ, ધો ઇટ ઇઝ અ પેઇનફુલ. મોટાભાગના લોકો કેમ એનાથી દૂર રહેવા માંગે છે? શા માટે આત્મવિશ્લેષણ નથી કરવા માંગતા? કારણ કે એ ખૂબ દુઃખદાયક વસ્તુ છે, રાઈટ? એવી વસ્તુ છે કે દાખલા તરીકે વ્યક્તિને એનેસ્થેસિયા આપ્યા સિવાય એના ઉપર ઓપરેટ થતું હોય તો એને કેટલું પેઇન થાય, રાઈટ? પણ ઘણા બધા લોકો તમે ઇતિહાસમાં એવા જોયા છે કે જે એનેસ્થેસિયા વગર, શરીરને બહેરું કર્યા વગર એ એમાં ઓપરેટ કરાવ્યું છે એમને. હાઉ ધે કુડ ડુ ધેટ? તેઓ પોતાની દેહાત્મ બુદ્ધિથી ઉપર આવી ચૂક્યા છે. હું આ દેહ છું એ ભાવનામાંથી ઉપર આવી ચૂક્યા છે. ધેન ધે કેન ડુ ઇટ, રાઈટ? એવી જ રીતે ભગવાનના ભક્તો છે, એ પોતાની જાતને પોતાના શરીર અને મનથી વેગળી કરી શકે છે, એટલે એનું એનાલિસિસ કરી શકે છે, અને એટલે એ લોકો ઈર્ષાથી દૂર રહી શકે છે. નહીં તો ઈર્ષાથી દૂર રહેવું બહુ જ અઘરું છે. બે સગા ભાઈ હોય, બે સગી બેન હોય, કે બે બહુ જ ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, અથવા તો એકદમ ગાઢ મિત્ર, શું કહેવાય, પડોશી હોય, અને ચાહે કાંઈ પણ હોય, પણ છતાંય આ જે માયાનું બાણ છે એનાથી કોઈ બચી નથી શકતું. અને એની પાસે આવા શૂઝ છે, એની પાસે આવા કપડાં છે, એની પાસે આવા ઘરેણા છે, રાઈટ? એની પાસે આવી સાડી છે, વોટ એવર, આઈ મીન XYZ. સો ધેટ becomes make somebody envious. અને એના કારણે એનામાં જ્ઞાન અને વૈરાગ્ય આવતું નથી, રાઈટ? લાઈક નરોત્તમદાસ ગોસ્વામી જેવા ઠાકુર જેવા જે છે ભગવાનના ભક્તો, એની પરંપરામાં આપણે જયારે જોડાઈએ છીએ અને આપણે એ પ્રમાણે ભગવદ્ ગીતા, ભાગવતમ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, એ પ્રમાણે આપણે ભક્તિ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યારે આપણે સ્વાભાવિક રીતે માયાના આ બધા જે પ્રહારો છે, એ પ્રહારોથી આપણી જાતને બચાવવા માટે સક્ષમ બની શકીએ છીએ, અથવા તો એટલીસ્ટ આપણે સજાગ બની શકીએ છીએ કે મારી ઉપર પ્રહાર થઈ રહ્યો છે. મોટે ભાગે આપણે આપણી જાતને બચાવી શકતા નથી 6 પ્રકારના આવેગોથી. એનું એકમાત્ર કારણ હોય છે કે આપણે સજાગ નથી હોતા. ઈર્ષાથી આપણે આપણી જાતને એટલે નથી બચાવી શકતા કે આપણે સજાગ નથી હોતા. એવું નથી કે જ્યારે આપણે આગળ વધીએ તો આપણી ઉપર માયા પ્રહાર નહીં કરે. ઈર્ષાનો પ્રહાર થાય, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, દરેકનો જેને કહેવાય કે પ્રહાર થાય. પણ હરે કૃષ્ણ, તમારો અવાજ આવે છે? હા પ્રભુજી. હા પ્રભુજી. તો જસ્ટ અ મોમેન્ટ. હેલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. So slowly a person gets realization કે there is a attack. માયાનો એટેક થઈ રહ્યો છે, મને ઈર્ષા આવી રહી છે, અને એ રિયલાઇઝેશન એ સૌથી મોટો ફાયદો છે, રાઈટ? ઇટ ઇઝ ધ બિગેસ્ટ બેનિફિટ ઓફ ડિવોટી, કે એને રિયલાઇઝેશન આવે છે કે મારી ઉપર હુમલો થઈ રહ્યો છે, કે મારે હવે કાં તો કંઈક પ્રોટેક્ટ થવું પડે મારી જાતને, અથવા તો મારે કંઈક અહીંયા આગળથી આ જગ્યા કે અથવા આ જે પરિસ્થિતિ છે એમાંથી બહાર નીકળવું પડે.
ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વી હેવ ટુ ઓલવેઝ એપ્રિશિએટ. અને એમ કરવાથી વ્યક્તિ ધીરે ધીરે છે એ આગળ વધીને કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત કરી શકે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો વી શુડ ઓલ એપ્રિશિએટ ધીસ ફેક્ટ, અને વી શુડ ઓલ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ દેટ ધીસ ઇઝ ધ ઓનલી વે. અને એવું નથી, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને આગળ જ્યારે આપણે જોઈશું કે પરીક્ષિત મહારાજ સમીક ઋષિના આંગણમાં પ્રવેશે છે, અને ત્યારે પણ આપણે જોઈશું કે રાજા એ કૃત્ય કર્યા પછી રાજાના મનમાં શું ભાવ છે. જેવી રીતે ભગવાનને કોઈની ઈર્ષા થતી નથી, એવી રીતે ભગવાનના ભક્તોને પણ કોઈની ઈર્ષા થતી નથી. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. મહારાજ પરીક્ષિત જે છે એ ભગવાન દ્વારા પ્રેરિત હતા, અને એટલે ભગવાનનો ભક્ત જે છે એ ક્યારેય કોઈનાથી ઈર્ષા કરતો નથી કે હિંસા પણ કરતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે નોટ ટુ ડુ એની વાયોલન્સ. ઓનલી પ્રભુપાદ એવું કહે છે કે વ્યક્તિએ ક્યારેય ભગવાન શ્રી કૃષ્ણની કે વિષ્ણુની અગેન્સ્ટમાં અગર કંઈક બોલાતું હોય, અથવા એમના ભક્તોની અગેન્સ્ટમાં કે એમનું કંઈક ઇન્સલ્ટ થતું હોય, તો વ્યક્તિએ સહન કરવું ના જોઈએ. અધરવાઇઝ જનરલી જે ભક્ત છે એ ખૂબ નમ્ર, જેને કહેવાય ને કે હમ્બલ એન્ડ મીક હોય છે, અને એ કોઈ પણ પ્રકારના ઝઘડામાં પડવા માંગતો નથી, એ ક્યારેય કોઈની ઈર્ષા કરતો નથી. સો ધીસ ઇઝ ધ ક્વોલિટી which a devotee has. Every devotee should cultivate this quality. અને આ ક્વોલિટી જ્યારે વ્યક્તિ કેળવવાનો પ્રયત્ન કરશે તો એ ચોક્કસ પોતાની કૃષ્ણ કોન્શિયસનેસને ન કેવળ પ્રોટેક્ટ કરી શકશે, એમાં એ આગળ પણ વધી શકશે. અધરવાઇઝ ઇટ ઇઝ નોટ પોસિબલ. લાઈક કશ્યપ મુનિના પત્ની હતા દિતિ. તો જે દિતિ છે એ દૈત્યોના માતા હતા, અને એમને જ્યારે ખબર પડી કે મારા પુત્રોનો વધ કરાવી દેવામાં આવ્યો છે, ત્યારે એ પહેલા તો કશ્યપ મુનિને બહુ જ સેવા કરીને એમને પ્રસન્ન કરે છે, અને પ્રસન્ન થાય છે ને કે માગ હવે તારે શું જોઈએ છે. ત્યારે શું કહે છે કે ભાઈ મને આજે ઇન્દ્ર અને દેવતાઓ છે એમને પરાસ્ત કરવા માટે, એમને નાશ કરવા માટે નું રસ્તો બતાવો, કારણ કે એના કારણે મારા પુત્રો નાશ પામ્યા છે. ત્યારે પણ કશ્યપ મુનિ કહે છે કે બહુ જ મહત્વનું છે કે વ્યક્તિએ નિર્મત્સર બનવું, અને આ રીતે જે કંઈ પણ અયોગ્ય હોય તેવા પ્રકારના ભાવો મનમાં લાવવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે એડવાન્સમેન્ટ કરી શકશે નહીં. એ પોતાની પત્નીને ટ્રેન કરવા માંગતા હતા એઝ અ કૃષ્ણ કોન્શિયસ પર્સન, એઝ અ ભક્ત. અને એટલા માટે એ વચ્ચેનો રસ્તો કાઢે છે કે પોતાની પત્નીને પણ બચાવી શકે, અને ઇન્દ્ર દેવાદી અધર દેવોને પણ એ બચાવી શકે. એટલે પ્રભુપાદ કહે છે કે એક વ્યક્તિ જે છે એ ક્યારેય એને હેટફુલ ના બનવું જોઈએ. તમારા જીવનમાં અગર કોઈ વ્યક્તિ પ્રત્યે હેટફુલનેસ હશે, જેને કહેવાય કે ધૃણા હશે, તો તમે ક્યારેય સારી રીતે ધ્યાન કરીને ભગવાનનું નામ નહીં લઈ શકો કે સેવા નહીં કરી શકો. એટલે હૃદયમાં બને ત્યાં સુધી કોઈના પ્રત્યે ધૃણા ન હોવી જોઈએ. અને પર્ટિક્યુલર આજના શ્લોકમાં સુત ગોસ્વામી મહારાજ કહે છે કે હું ખૂબ ભાગ્યશાળી છું કે તમારા જેવા ભક્તો સમક્ષ મને ભગવાન વિશે કહેવાનું, ભગવાનની લીલાઓ વિશે કહેવાનું, ભગવાનના ભક્તોની કથા કહેવાનો મોકો પ્રાપ્ત થયો છે. અને હું તમને એટલું કહીશ કે જેટલું મારું રિયલાઇઝેશન છે, રિયલાઇઝેશન હોવું જો આ એક બહુ મોટી વાત છે. એ કહે છે કે એક પક્ષી જ્યારે આકાશમાં જેટલું ઊંચું ઉડી શકે એ રીતે મારું જેટલું રિયલાઇઝેશન છે એ હું તમને કહીશ. એટલે આકાશ કેવું છે? આકાશ અમીપ છે, અને આકાશ જે છે એ ખૂબ અસીમ છે, અને ખૂબ વિશાળ છે, કોઈ એનો અંત નથી. પણ દરેક પક્ષીની લિમિટ હોય, એ અમુક હદ સુધી જઈ શકે આકાશમાં. એવી રીતે સુત ગોસ્વામી કહે છે કે મારી જેટલી લિમિટ છે રિયલાઇઝેશનની, એટલી લિમિટ સુધી હું આત્મસાત કરી શકું છું. એ બધું જ હું તમને કહીશ કે જે મેં આત્મસાત કર્યું છે. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે આનાથી વ્યક્તિમાં એક નમ્રતા આવે છે, એક પ્રગલ્ભતાનો ભાવ આવે છે કે ભાઈ હું બધું જાણતો નથી, કે હું બધું જાણી શકું નહીં. હું ઘણી વાર કેવું હોય કે ઘણા બધા વક્તા હોય કે જેને ખૂબ અભિમાન હોય કે હું ઘણું બધું જાણું છું, કે અથવા મને ઘણી બધી ઇન્ફોર્મેશનની ખબર છે, પણ ધેટ ઇઝ ઓલવેઝ મેકિંગ સમબડી વેરી પ્રાઉડ. અને પ્રાઉડ બને તો શું થાય? તો એનો આધ્યાત્મિક વિકાસ જે છે એ રોકાઈ જાય છે. જ્યારે વ્યક્તિ નમ્ર બને છે કે ભગવાન તો અસીમ છે,
હું એનું કંઈક થોડીક જેને કહેવાય ને પાસેરામાં પૂણી જેટલું હું જાણી શકું ને એમ ગુરુની કૃપાથી હું કંઈક એના વિશે કહી શકું, એવું સુત ગોસ્વામી માને છે કે મારા ગુરુ જે છે સુખદેવ ગોસ્વામી, એમની કૃપાથી મને ઘણું બધું જાણવા મળ્યું ભગવાન વિશે. પણ હું બહુ અણુ છું, ભગવાન તો વિભુ છે. એટલે ભગવાન પોતે પોતાના વિશે કદાચ બધું કહી શકે, પણ બીજું કોઈ વ્યક્તિ તો કેવી રીતે કહી શકે. એટલે એવી રીતે ભક્ત હંમેશા પોતાને નમ્ર સમજે છે અને પોતાની અણુ પરિસ્થિતિ અને ભગવાનની વિભુ સ્થિતિ જે છે એના માટે સંપૂર્ણપણે સભાન હોય છે. એ ક્યારેય એવું નથી વિચારતો કે હી ઇઝ એબલ ટુ ડિસ્ક્રાઇબ કૃષ્ણ પ્રોપરલી, કૃષ્ણના પાસ્ટ ટાઈમને પ્રોપરલી એ ડિસ્ક્રાઇબ કરી શકે છે. ક્યારેય એવું નથી માનતો કે ના, હું પ્રોપર રીતે પૂરેપૂરી રીતે નહીં વર્ણવી શકું, પણ કૃષ્ણ મારી ઉપર જેટલી કૃપા કરશે, પણ મારા ગુરુદેવની મારી જેટલી ઉપર કૃપા છે તેટલી માત્રામાં હું જરૂર જસ્ટિફાય કરવાનો પ્રયત્ન કરીશ. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કે ઇવન શ્રીલા પ્રભુપાદ હતા, શ્રીલા પ્રભુપાદે સવારના ભાગવતમ, સાંજના ભગવદ્ ગીતાના ક્લાસીસ શરૂ કરાવ્યા. તો ઘણા બધા ભક્તો કે ભાઈ, કારણ કે એમના જે ડિવોટીસ જે શિષ્યો આવ્યા હતા બહુ જ યંગ હતા, વેરી યંગ. તો એ જે ડિવોટીસ છે એ કે ભાઈ અમને તો એટલું બધું વાંચન, અમારું એટલું રિયલાઇઝેશન નથી, તો હાઉ વી કેન સ્પીક. પ્રભુપાદ કે યુ મસ્ટ સ્ટાર્ટ ધેટ. અને પ્રભુપાદની હાજરીમાં પ્રભુપાદ યુઝ ટુ બી ધેર and in his presence they used to give the class. Prabhupada કહે છે you study, you prepare, you hear, અને then you come for class and you give the class. અને આ રીતે તમારામાં એક હેલ્ધી ડિસ્કશન શરૂ થવું જોઈએ કે there is only subject to be discussed in this world is શ્રીમદ ભાગવતમ and શ્રીમદ ભગવદ ગીતા. અને we should not discuss any mundane literature. પ્રભુપાદ એવું કહે છે કોઈ પણ ભૌતિક સાહિત્યની ચર્ચાઓમાં પડવું ના જોઈએ. મે બી ઘણા બધા લોકોને રસ હોય કે પોલિટિક્સની લાંબી ચર્ચાઓ, સ્પોર્ટ્સની લાંબી ચર્ચાઓ, ફિલ્મની લાંબી ચર્ચાઓ, અથવા કોઈ પણ ભૌતિક લાંબી ચર્ચાઓમાં રસ હોય. પણ પ્રભુપાદ કહે છે these are all poisonous. And we should talk about Krishna, his pastimes, his devotees, his qualities. આ બધાની આપણે ચર્ચા કરવી જોઈએ. અને એટલા માટે એમને આની શરૂઆત કરીને ચોક્કસ પ્રભુપાદ કહે છે જે વ્યક્તિ પણ આ ચર્ચાઓમાં જોડાશે એ વ્યક્તિ ચોક્કસ પોતાના અવગુણોને પારખી શકશે અને એમાંથી અતિક્રમી જઈને એ ભગવાનની ગુણોને જાણવા માટે શક્તિશાળી બની શકશે અને એના કારણે એની આધ્યાત્મિક પ્રગતિ જે છે એ એકદમ ફાસ્ટ થશે. અને ધેન વેન હી ચેન્ટ્સ, હી કેન ચેન્ટ પ્રોપરલી. જ્યારે વ્યક્તિ ભગવાનના નામનો જપ કરતો હોય ત્યારે જો એને ભગવદ્ ગીતા, ભાગવતમ સારી રીતે વાંચ્યું, સાંભળ્યું, સમજવાનો પ્રયત્ન કર્યો હોય તો એ વ્યક્તિના જપની ક્વોલિટી ઘણી સારી થાય છે. કારણ કે એની નમ્રતા વધે છે, એની શુદ્ધિ વધે છે. રાઈટ, અને એને એ પ્રમાણે એટલી માત્રામાં આનંદ પણ એનો વધે છે. ટુડે વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. પ્રભુજી હરે દંડવત કૃષ્ણ. હરે કૃષ્ણ. સેવામાં લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, આશુતોષ ત્રિવેદી પ્રભુજી, પ્રજાપતિ પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી અને સુરેશભાઈ પ્રભુજીએ સુરતમાં સેવા કરી છે. અને મધુસૂદન ઠક્કર પ્રભુજીએ, આર્યા પ્રજાપતિ માતાજી, ભાવેશ પ્રજાપતિ પ્રભુજી, સંજય માંગરોળિયા પ્રભુજી અને કૌશિકા વાલંબિયા માતાજીએ મંદિર નિર્માણ સેવામાં કન્ટ્રીબ્યુટ કરેલું છે. હરિ બોલ. સો સુદામા સેવામાં લલિત કુમાર વેદ, હા, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, આશુતોષ ત્રિવેદી પ્રભુજી, આશુતોષ ત્રિવેદી પ્રભુજી, કમલ પ્રજાપતિ પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી અને સુરેશ પ્રભુજી. તો એમને સુદામા સેવા કરેલી છે તેમના માટે. અને હા, કૌશિકા માતાજી એમને ગઈકાલે કરી હતી તેમના માટે પણ. અને મંદિર નિર્માણ સેવામાં મધુસૂદન મિસ્ત્રી પ્રભુજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, સોરી, માતાજી અને આર્યા માતાજી અને ભાવેશ પ્રજાપતિ પ્રભુજી, સંજય માંગરોલિયા પ્રભુજી અને કૌશિકા વાલંબિયા માતાજી. તો એમને
બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે તેના માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હેન્ડ રેસ છે. કોનો હેન્ડ રેસ છે? પૂનમ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આ ધન્વંતરી મંત્ર છે એ માળા પર કરવાનું કે કાઉન્ટર પર કરી શકાય પ્રભુજી? હા, ઓકે, કાઉન્ટર પર કરી શકાય માતાજી, નો પ્રોબ્લેમ. થેન્ક યુ કૃષ્ણ. હા, ઇટ્સ ઓલ રાઈટ.